દીકરી સગુણા આજ યજ્ઞના સાક્ષી તમારા 4 મંગળ પૂરા થયા છે બેનબા તમારા પિયુજીના બોલે ને કોલે બંધાઈ ગયા છો દીકરી હવે તો સગુણા બા પારકા મલકમાં જે પારકાનો ને પોતાને કરવાના છે ને પોતાનો ને પારકા કરી નાખવાના છે દીકરા હવે શું દુઃખ સાસરિયાની અંદર સહન કર્યા જન્મારો વિતાવવાનો છે દીકરા પણ દીકરા જ્યારથી તું પોગરાને ગઢનો ઉમરો હરગીને માંડવડા બાજુજી ઉપર પરણવા બેઠા દીકરા ત્યારથી તમારી જનતા તમારા હામું જો તો તમારા આંખમાંથી શ્રાવણ ભાદરવાની જેમ 8 મહિનાની હેલે વય માઉડાની ધારો વય એવી તે હું હૈયામાં ખોઈ લઈને જાઉં છું દીકરા એવી હૈયામાં હું હામરે ગઈ કહો તો ખરા મારા પેટ કાલાઓના સુરના વૃક્ષે માં અમે અમારા સાસરિયામાં જશું હા દીકરા મારા સાસુ નરદલ મને પૂછશે માં શું બેટા અરે સગુણા બહુ તમારે ભાઈ કેટલા છે એનું શું જવાબ દેશો અમે દીકરા એક વીરના વિયોગમાં આટલા બધા વિલાપ કરાય નહીં આજે તમારી વેદનાની વાત તમારી મિનણબાઈ જાણી ગઈ હતી દીકરી કે કઈ વાતનું ઓછપ આવ્યું તને પણ સગુણા બા શું કરીએ આજે પ્રભુએ મારા ખોડે ખોટ રહી દીકરા નકર માં દીકરીને આવા દિવસો જોવા ન પડે પણ હા મારા પે એક વીરના વિયોગમાં આટલા બધા વિલાપ કરો માં જેમ માંડવડાની અંદર તું વીરા વિનાની દલવલે હું પણ પુત્ર વિનાની દલવલું છું પણ વેદનાની વાતો કેને સંભળાવી દીકરા માં હા દીકરી તમે સાસરે તો વડેવી રહ્યા છો માં કોના હાથે વડાવી રહ્યા છે તો જાણો છો ને માં હા દીકરા વેરીઓના ક્યારે વડાવી છે દુઃખ દેવામાં કઈ ખામી નહીં રાખી હા દીકરા ભલે તમારા માવતરે વેરીઓના વંશની અંદર વરાવ્યા વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરા પણ સગુણા બા હજી તો તમે તમારા બાપની ભૂમિ પર ઊભા છો પોકરણની ધરા છે એની ઉપર ઊભા છો આયા જ ભાંગીનો ભૂકો થઈ જશે દીકરા કાલે હવાનો હુરદ તારા દીકર ઘરની અંદર ઊભવાનો છે દીકરા મનડા કેવી રીતે હંબાર છાના રહ્યો સગુણા બા છાના રહી જાવ હવે સાસરિયાની અંદર જઈ સાસુ સસરાની સેવા કરજો હો પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુખમાં જીવતર વિતાવજો દીકરી પણ દીકરા એ વાત તો તું જાણે ને મારા પે કે દીકરી રાજાની હોય કે રેતની હોય સમય આવે એટલે સૌ દીકરીને સાસરિયા જાવું પડે છે દીકરીથી કોઈના રાજા રજવાડા રહેતા નથી હો દીકરા એટલે જ કહેવાતું અંદર કહેવાય છે કે દીકરીને ગાય લાડો ધોરે ત્યાં જાય મારા પે આજ દીકરી તો વિધાતાના ચોપડાની અંદર પારકી થાપણ લખાઈને આવે છે સગુણા બા મારા પે હવે તો સગુણા બા માં દીકરીને વિખૂટા પડવાનો સમય આવીને ઊભો છે માંડવડાની અંદર હું જાણું મારા પેટ કે તું મારાથી અળગી થવા નથી માંગતી તું નાની હતી તો 5 ડગલા આગળ જાતી તો હું તને કહેતી કે સગુણાને જવાય નહીં પણ આજ મારું ખોડિયું અહીંયા રહી જાય મારા પ્રાણ પ્રદેશ જાય તને કેમ કરવી રોકવી હા દીકરા આ કાર્ય વર્તો તમે કાઢે ભરાય ભરાઈને કર્યો છે માં હા દીકરા આ કાચના ટુકડા તો કાળા વારે ઉપરે જશે માં કર્યા વંદર વકડા પણ મેલી દે જો વકડા કહેતા છે શા માટે દીકરા જો સાસરિયાની અંદર દુઃખ પડશે ને તો તારી સગુણાથી સહન નહીં થાય માટે ખૂણામાં બે વકડા પી દે ટુકાવશે પિયર પાછા ધન્ય છે મારા પેટ ધન્ય છે અત્યાર સુધી અખિલ બ્રહ્માંડ નાથને એટલો ઠપકો દેતી કે હે સૃષ્ટિના સર્જનહાર આજે મારું કુળ તારે એવો દીકરો કા ન દીધો પણ હજી તારા લીલાગર માંડવાની અંદર ગર્વથી કહું છું કે તારે મને યુગે યુગ માતા મિનળબા બનાવી તો બનાવજે દીકરો દેવાનું ચૂકજે દીકરી સગુણા દેવાનું ન ચૂકતો મારે મન તો તું જ સાચો રાજકુમાર છે દીકરા હવે જાવ સગુણા બા વિદાય ની બહુ વહમી વેડા હોય છે માટે હરકતી ભરડામાં બેહી જાવ જાતા જાતા વેદનાની વાત કરો દીકરા વેદનાની વાત કર હવે પણ જોને ભાઈ મરે ભવાની અરે રે ઓલી બેટી મરે રે
સસવઈ જાય પણ જેના નાનપણમાં માવતર મારે ઓરે રે ને ચારે દશુના વાવા પણ મના કહીને હું કરું હરે આજા કર તર બીજો પણ યાદરા એ યાદરા તારા ને મદય મત રહે હરે રે અમારો હરે કરે સો દીકરા આજે પીગલ ગઢમાં તમને તમારા ભાગ્ય લઈ તમારા માવતરનો દોષ નથી હોતી દીકરા હવે વેદનાની વાત કરો દીકરા વેદનાની વાત કરશો મોરા બાપા કે માતા લડી લાગુ તને કરજો બાપરે દીકરી લીધી છે તાની વાટો હલાડો કે લીધી છે તાની વાટો વેદનાની વાત કરો દીકરા હવે રમ્યા રમ્યા પોર બે પોર સાહેબોજી તેડા મારા મોકલે રે બાળા તમારે માતા તમારે દેવું હોય તે દેજો લાડો ને જાવું વેગોણું રે મારા શેતાને વાટે જવું છે હો હાથ ધરા
પૂત મારે દેવું હોય તે દેજો લાડો ને જાવું સાથ કરે રે મારા વિરાટ મારે દેવું હોય તે દેજો અરે હા મારી બેન રાને જાવું સાથ કરે રે મારા આદિ